બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે। ટેકનિકલ કારણોસર શાંઘાઈ સિક્રેટ વિશે હજુ સિક્રેટ ઓપન નથી થઈ શક્યું। આશા રાખીએ કે હવે આ સિક્રેટ ઓપન થાય। વ્યાસજી આપણી સાથે છે। વ્યાસજી, આપણે આમ તો આ વિદેશીઓની ચાલ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આપણને સંવાદ જ નથી કરવા દેતા। 100% ચાઇનીઝ ટેકનોલોજી હોય। જી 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 વ્યાસજી, આ સમય ઘણો બધો આમ તો જતો રહ્યો છે, પણ પ્લીઝ આપણે આવી જઈએ અને જે આપણો મુદ્દો હતો એ વિશે જરા દર્શક મિત્રોને કહેશો। હવે એવું છે, આપણે ટૂંકમાં કહીએ તો દર્શક મિત્રો, પહેલા તો તમને જે રસક શક્તિ થઈ અને લગભગ 20 મિનિટ કરતા વધારે સમય તમારો વેડફાયો એ માટે આ શોના કોઓર્ડિનેટર તરીકે હું આપ સૌની ક્ષમા માંગુ છું। ટેકનોલોજી ક્યારેક અને મોટા ભાગે આપણને ખભે ઉચકીને ચાલે છે, ઉપયોગી થાય છે, પણ એ ટેકનોલોજી જયારે રૂઠે ત્યારે આપણે એને ખભે ઉચકવાનું આવે ત્યારે શું થાય તેનું એક ઉદાહરણ આપણે જોયું। હવે આ શાંઘાઈ શબ્દ છે ને એ એક જે ક્રિયાપદ છે અને ચીનના પૂર્વ કિનારે આવેલા શહેરનું નામ પરથી આવ્યો છે। 19મી સદીના ઉત્તરાર્ધમાં દૂરના સ્થળોએ જહાજોને ક્રૂ કરવા માટે તૈયાર ખલાસીઓની ખૂબ અછત રહેતી। એ વખતે ક્રૂ મળતા નહોતા અને તેથી જહાજના માલિકો અજબની ટ્રીક કરતા હતા। શાંઘાઈ સિક્રેટ અત્યારે જ છે એવું નહીં, એ વખતે પણ જહાજના માલિકો ખલાસીઓને કેફી દ્રવ્યો આપીને તમને બોર્ડ પર લઈ જતા અને તેઓ જાગે તે પહેલા તો જહાજ ચીનના રસ્તે ચડી જતું અને ખલાસીઓ ઉતરી શકતા નહીં। આથી આઈ વોઝ શાંઘાઈડ એટલે મને છેતરીને શાંઘાઈ કરવામાં આવ્યો એ વાક્ય પ્રચલિત બન્યું। એટલે શાંઘાઈ શબ્દ સાથે જ આમ જુઓ તો છેતરપિંડી। એટલે આ ટોપિક દેવાંગભાઈ જે પકડી લાવ્યા છે એ બહુ એનો ટાઇટલ બહુ યોગ્ય છે। હવે એક વાત કરીએ આપણે તો શાંઘાઈ પ્રથમ અફીણ યુદ્ધ, પહેલા આપને ખ્યાલ હશે કદાચ અમદાવાદમાં પણ જો આપણે મોટા મોટા શ્રેષ્ઠીઓના દાખલા લઈએ તો એ બધા રેક્સ ટુ રિચીઝ સ્ટોરી અફીણના ચીન સાથેના વેપારને કારણે થયું હતું અને આ માટે શાંઘાઈ પ્રથમ અફીણ યુદ્ધ ઓપિયમ વોરના પગલે બળજબરીથી વસાહતી શોષણ માટે ખોલવામાં આવેલું માછીમારીનું ગામ નથી, પણ ચીનનું સૌથી મોટું અને સૌથી ધનાઢ્ય તેમજ 2.5 કરોડથી વધુ જનસંખ્યા ધરાવતું શહેર છે। હવે આપણે જે રિટર્ન સ્ક્રિપ્ટથી નથી જવું કારણ કે સમયની મર્યાદા છે। આ શાંઘાઈમાં ચીનમાં જે અત્યારે જે વેરિયન્ટ હાહાકાર મચાવે છે એ વેરિયન્ટની બે ખાસિયત છે। એક છે કે એના ફેલાવો બહુ ઝડપથી થાય છે, એટલે ચેપ ઝડપથી લાગે છે, ફેલાવો ઝડપથી થાય છે, પણ પ્રમાણમાં એની અસરો થોડીક નબળી છે। એટલે મોર્બિડિટી અને મોર્ટાલિટી, એમાં મોર્બિડિટી વધારે છે, તમને પથારી ભેગા કરી નાખે, તમારે આરામ લેવો પડે, દવા લેવી પડે, પણ મૃત્યુદર એનો નીચો છે। ચીનની પણ વાત કરીએ તો ફેબ્રુઆરી પછી કોઈ એમાં ખાસ ફેરફારો થયા હોય એવું જણાતું નથી અને એટલે શાંઘાઈને એમણે લોકડાઉનમાં નાખી દીધું ઝીરો કોવિડ પોલિસી અંતર્ગત અને જે ઓમિક્રોનના નામે એમણે આ આખી વાત કરી એ વાતની પાછળ કઈ બધું બંધ બેસતું હોય એવું લાગતું નથી। એક વાત ધ્યાનમાં લેવાની છે કે હાલમાં વાત મળી આવતા લગભગ તમામ નવા કેસ ઓમિક્રોન વેરિયન્ટના છે। મેં અગાઉ જાણ કરી આપને તેમ, જેની મોર્બિડિટી વધારે છે, મોર્ટાલિટી ઓછી છે, પણ એ પણ સાચું છે કે ઓમિક્રોન અગાઉના વેરિયન્ટ કરતા નોંધપાત્ર રીતે માઇલ્ડ છે। જો આપણે સમગ્ર ચીનમાં કોરોનાથી મૃત્યુદર અને રિકવરીનો દર જોઈએ તો ફેબ્રુઆરીથી આ સંખ્યામાં નોંધપાત્ર ફેરફાર થયો નથી, તો પછી આ શાંઘાઈ લોકડાઉન શેના માટે? એટલે આ વસ્તુ સમજાતી નથી કે જયારે બધું સ્ટેબલ છે ત્યારે શાંઘાઈ જેવું શહેર જે વર્ચ્યુઅલી ઇન્ડસ્ટ્રીયલ હબ છે ચાઇનાનું અને દુનિયાનું પણ હું કહું તો એમાં મને કઈ બહુ વાંધો નહીં આવે, કારણ કે 800 જેટલી મલ્ટીનેશનલ એ શાંઘાઈમાંથી ઓપરેટ કરે છે। તમે શાંઘાઈને બંધ કરી દો
એટલે આવન જાવન બધી જ બંધ થઈ જાય અને આ મલ્ટીનેશનલ કંપનીઓ જે છે 800 થી વધુ બહુરાષ્ટ્રીય કંપનીઓ એ શાંઘાઈમાં પ્રાદેશિક મુખ્યાલય ધરાવે છે. એટલે એમાંથી 121 ફોર્ચ્યુન ગ્લોબલ કંપનીઓ છે. 500 કંપનીઓ એવી છે કે જેમાં એપલ, ક્વાલકોમ, જનરલ મોટર્સ, પેપ્સિકો જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. એટલે તમે શાંઘાઈને બ્લોક કરી દો એટલે તમારો ટ્રેડ જે આ બાજુથી કે આ બાજુથી આમથી જે ચાઇનાને સપ્લાય કરતા હોય અને ચાઇનામાંથી સપ્લાય લેતા હોય એ બંને ચેઇનો જંગ લાગી જાય, બંને બંધ થઈ જાય. એટલે એના કારણે સૌથી વધારે અસર યુરોપિયન દેશોને થાય અને એ યુરોપિયન દેશોને એના કારણે એટલી મોટી અસર થાય કે એમના અર્થવ્યવસ્થા જે આજે આપણે જોઈ રહ્યા છીએ યુરોપિયન દેશોની અર્થવ્યવસ્થા પણ પશ્ચિમના દેશોની એ પણ કઈ બહુ સારી નથી. બિલકુલ. હવે એ પરિસ્થિતિમાં તમે એમણે પ્રતિબંધો મૂક્યા અને આ ચાઇના અને પુતિને જે કઈ વ્યૂહરચનાની ગોઠવણી કરી હોય એમણે એવા જડબે સલાહ પ્રતિબંધો અને પ્રતિબંધો અમલમાં આવે એવું કર્યું છે કે જે પશ્ચિમના જે દેશો છે એમના ત્યાં તો ત્રાહી બોલાઈ જાય તેવી પ્રકારની મોંઘવારી, શોર્ટેજીસ અને તકલીફો થઈ છે. એટલે આ પરિસ્થિતિના કારણે કદાચ વ્યૂહરચનાના ભાગરૂપે તો આ શાંઘાઈને આ લોકોએ બંધ નથી કર્યું એ એક શંકા કરવાને આપણી પાસે વ્યાજબી કારણ છે. કારણ કે ફેબ્રુઆરી પછી ચીનમાં કોઈ એવા મૃત્યુદર વધી ગયો હોય કે કોઈ એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય અથવા ઓમિક્રોન વાયરસ એટલો ભયાનક છે કે એ લોકોને ધડાધડ ટપોટપ મારી નાખે છે, આવું કશું નથી. ફેબ્રુઆરીથી અર્ધકટરાની બધું પ્રમાણમાં સ્ટેબલ છે. ત્યારે શાંઘાઈને શું કરવા લોકડાઉન કરવાનું? જે તમારો આખો જે ધંધાનો હબ છે એને શું કરવા આ કડક લોકડાઉન નીચે મૂકી દઉં? આ કારણ છે જે મારા બંને વિદ્વાન મિત્રો એના ઉપર પ્રકાશ પાડશે તો વધારે સારું રહેશે. એટલે હું એ અટકું છું અને મારા બંને મિત્રો આ મુદ્દે આગળ વધે તેવી વિનંતી છે મારી. બિલકુલ. કેતનભાઈ આપની પાસે આવવા માંગીશ કારણ કે ટેકનિકલ કારણો સર આપણે ઘણો બધો સમય જતો રહ્યો છે એટલે શોર્ટમાં તમને પૂછું છું કે અને વ્યાસજીએ કીધું એમ કે એવું કોઈ કોરોનાને કારણે ત્રાહી થઈ ગઈ હોય ચીનની અંદર એવું અત્યારે ક્યાંય જોવા નથી મળતું. ફેબ્રુઆરીથી ત્યાં મૃત્યુ દર છે અને રિકવરી દર છે એ સ્ટેબલ આપણને જોવા મળી રહ્યો છે. તો પછી શાંઘાઈની અંદર આ જે લોકડાઉન છે પાછળનું કારણ શું છે? આમાં એવું છે કે કોવિડ જે છે એનું આપણે ઇન્ડિયામાં માનીએ છીએ કોવિડ પતી ગયો છે પણ અત્યારે પરિસ્થિતિ જે લોકો માને છે એટલી સીધી નથી. પહેલી વસ્તુ એ જે ચાઇનાએ કર્યું તો યુદ્ધ પહેલા જ હોંગકોંગમાં બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો હતો અને ટોટલ લોકડાઉન કરવું પડ્યું હતું. એ પછી આજે અત્યારે ચાઇનામાં થયું છે ખાલી શાંઘાઈમાં છે એવું નથી. એમના જે 100 સિટી છે એમાંથી 57 સિટી એટલે એમની જે ટોટલ 70% જીડીપી છે ત્યાં ટોટલ લોકડાઉન છે અથવા પાર્શિયલ લોકડાઉન છે. બીજું એ છે કે બેઇજિંગ, તો બેઇજિંગની અંદર પણ એ લોકોએ ટોટલ પોપ્યુલેશન છે કે જે કરોડોમાં છે, કરોડની ઉપર છે, એનું માસ ટેસ્ટિંગ ઓલરેડી શરૂ કરી દીધું છે. ત્રીજી વસ્તુ ખાલી શાંઘાઈ જ નહીં, એમને બીજું સેકન્ડ નંબરનું પોર્ટ છે તો એ બે પોર્ટની ટોટલ જે એક્સપોર્ટ કેપેસિટી છે 30% છે. એટલે ચાઇનાની જે આ પોલિસી છે અત્યારે આજે અમેરિકામાં છેલ્લા 3 દિવસથી 1 લાખ કેસ આવી રહ્યા છે. એટલે તમે વિચાર કરી શકો કે અમેરિકામાં એ લોકો 100 મિલિયન વિન્ટરમાં માને છે અને નવા વેરિયન્ટની શક્યતાઓ એ લોકો વિચારી રહ્યા છે. તો ચાઇનાની જે આ પોલિસી છે એ નવી પોલિસી નથી. ફર્સ્ટ વેવમાં પણ એમને વુહાનમાં જે કર્યું હતું એ ટોટલ લોકડાઉન કરી દીધું હતું. એ જ રીતે અત્યારે શાંઘાઈમાં થઈ રહ્યું છે. શાંઘાઈમાં જે થઈ રહ્યું છે એને લીધે એમને પોતાને ચાઇનાને પણ તકલીફ છે કે ત્યાંના પહેલી વાર રેસિડેન્ટ એકદમ ગુસ્સે થઈ ગયા છે, થાળીઓ વગાડે છે. એટલે આપણે જે વગાડતા એ રીતે નહીં પણ ગુસ્સામાં થાળીઓ વગાડે છે. એ લોકોએ દરેક જગ્યાએ ઘરોમાં એ લોકોને બંધ કરી દીધા છે, સ્કૂલો બંધ કરી દીધી છે, એક્ઝિબિશન હોલ બંધ કરી દીધા છે, ક્વોરન્ટાઇન સેન્ટર બનાવ્યા છે. અને એ લોકોની જે પોલિસી છે ક્વોરન્ટાઇનની એ ખૂબ જ બહુ સિરિયસ હોય છે. એટલે કે છોકરા કે કોઈ 100 વર્ષના માણસે થાય તો પણ એના ઘરમાંથી લઈ જઈ અને આઇસોલેટ કરે છે. એટલે મારું એવું માનવું છે કે આપણે જે માનીએ છીએ એ પ્રકારનું નથી. કારણ કે ચાઇનાનો જો ટોટલ આપણે જે વર્લ્ડ WHO જે રિપોર્ટ આવ્યો તો ચાઇનાના ટોટલ ડેથ ખાલી 4786 છે. એટલે એ ડેથ જોવા જઈએ તો અમેરિકામાં 1 મિલિયન છે,
આપણે અડધા મિલિયનથી પછી આગળ લાસ્ટ ડિસ્કશન કર્યું એટલે કેટલા ગણવા એ મુશ્કેલ છે. તો આ ડેથ રેટ મને જોઈએ તો ચાઇનામાં ટોટલ 3 ડેથ 1 મિલિયન પર છે, અમેરિકામાં 3000 છે, બ્રિટનમાં 2400 છે. એટલે આ જે પોલિસી છે ઝીરો કોવિડ પોલિસીમાં એ લોકો કહે છે કે ધીસ ઇઝ અ ડાયનેમિક ક્લિયરિંગ. એટલે એનો અર્થ એ થાય કે 0 નંબર કેસ થઈ જાય એટલે જ લોકડાઉન ઉઠાવ્યું એવું નહીં, પણ કોમ્યુનિટીમાં ટોટલ જરા પણ આગળ ફેલાય નહીં એવી શક્યતા હોય એ રીતનું કરવું. એટલે આ જે પરિસ્થિતિ છે એમાં એ લોકોના જે કેસ છે તો કેસ એટલા બધા ઓછા છે, કન્ફર્મ કેસ 2,20,000 છે, 2 લાખ રિકવર થયા છે, અને એ લોકો 88.7% ને વેક્સિનેશન કર્યું છે, 80% ને બુસ્ટર આપ્યા છે. આમાં બે વસ્તુ છે પોસિબલ. એક, એમનું જે વેક્સિન છે એની એફિકસી બહુ ડાઉટફુલ રહી છે પહેલેથી, એટલે એને લીધે એ લોકોને થોડો ગભરામણ હોય. અમેરિકામાં ચોથા બુસ્ટર ડોઝની શરૂઆત કરી છે, એ પછી પણ કમલા હેરિસને થયો, બિલ ગેટ્સને આજે કોવિડ થઈ ગયો. મેં કહ્યું કે રોજના 1 લાખ કેસ 3 દિવસથી અમેરિકામાં આવી રહ્યા છે. એટલે આ પરિસ્થિતિમાં જે ચાઇનાની જે પોલિસી છે તો એમણે 57 બીજા સિટી પણ બંધ કર્યા છે. અત્યારે એ લોકોના જે પોર્ટ છે તો દુનિયાના 30% કન્ટેનર જે કહેવાય કન્ટેનર એ શાંઘાઈમાં રોકાયા છે, અને શાંઘાઈ એ ચાઇના માટે બહુ ઇમ્પોર્ટન્ટ સિટી છે. ખાલી એમાં ન્યુયોર્ક અને લંડન પછીનું માર્કેટ કેપિટલાઇઝેશન ચાઇના એની જે ટોટલ છે $7.3 ટ્રિલિયન છે. એટલે તમે વિચાર કરી શકો કે એક બહુ મોટું ફાઇનાન્શિયલ સેન્ટર છે. 70,000 ફોરેન કંપનીમાં 25,000 જાપાનીઝ કંપની છે. હાઈએસ્ટ અર્નિંગ છે ટુરિઝમમાં એ લોકોનું. અને જે જયનારાયણભાઈએ કહ્યું કે ફોર્ચ્યુનની 121 કંપની છે. એટલે આ બધું જોવા જઈએ આપણે તો એનું જે મહત્વ છે, અને દુનિયાનું જે આપણે કહીએ કે જે એની 3.8% જીડીપી એટલે ગ્રોસ મેટ્રોપોલિટન પ્રોડક્ટ ખાલી શાંઘાઈની $1.3 ટ્રિલિયન છે. તો આટલું બધું ઇમ્પોર્ટન્ટ સિટીને બંધ કરી શકે નહીં. એ સિવાય ગંઝાવને પણ એ લોકોએ પાર્શિયલ લોકડાઉનમાં નાખ્યું છે. એટલે આ જે આખું થયું છે એ એમની જે કહેવાય કે એક એમનો સિમ્પલ ડિસ્ટ્રિક્ટ છે વુહુ કરીને, ત્યાં આગળ ખાલી એક જ કેસ થયો તો ત્યાં 3.6 મિલિયન લોકો છે એ લોકોનો ટોટલ લોકડાઉન કરી નાખ્યો છે. એટલે આ જે એમની પહેલાની પોલિસી છે એ પોલિસીને જે લોકો ફોલો કરી રહ્યા છે. જયનારાયણભાઈ જે કહે છે એ વસ્તુ વિચારવા જેવી છે. મારું એવું માનવું છે કે વિન્ટર ઓલિમ્પિક્સમાં પુટિન અને ઝીની જે મીટિંગ થઈ, તમે એક હિન્દીમાં કહાવત છે ચડજા બેટા સૂલી ઉપર. એટલે એમને એ કેતનભાઈ આવું છું, એ મુદ્દો પણ આપણે લઈએ, ઉત્પલભાઈને એ પૂછું. પણ એ જે તમારી જે ચિંતા છે એ પણ વ્યાજબી છે, કારણ કે જો આટલું બધું મહત્વ શંઘાઈનું છે તો પછી શંઘાઈને લોકડાઉન પોસાય નહીં. તમે જેમ કીધું એમ કે વિશ્વના સૌથી મોટા અગ્રણી શહેરોમાંનું એક સ્થાન છે, અને વિશ્વની 70,000 કંપનીઓમાંથી 40,000 જેટલી કંપનીઓ તો જાપાનીઝ કંપનીઓ છે, અને આર્થિક ક્ષેત્રે પણ આ સિટીનું જે મહત્વ રહેલું છે, એટલે ચાઇનાને પણ કદાચ તેનું લોકડાઉન પોસાય એવું છે નહીં, એવું આપનું કહેવું છે. તો પછી એની પાછળનું કારણ શું છે? એટલું બધું તો ત્યાં કોવિડનું ત્રાહી તો છે નહીં કે જેના, અને બીજું 57 સિટીની અંદર જે ત્યાં લોકડાઉન લગાવવામાં આવ્યું છે ત્યાંના નિયમો થોડા હળવા છે શંઘાઈ કરતા. તો શંઘાઈમાં કેમ આટલું કડક લોકડાઉન છે? ચલો આગળ ઉત્પલભાઈ આપની પાસે આવું છું. ઉત્પલભાઈ, જેમ કે કેતનભાઈએ કીધું કે ભાઈ 4 ફેબ્રુઆરીએ 2022 જ્યારે પુતિન અને શી જિનપિંગ મળ્યા હતા ચાઇના, તેમને વિન્ટર ઓલિમ્પિકમાં ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું પુતિનને, ત્યારે બંને વચ્ચે બેઠક પણ મળી હતી, અને એક એવા કરાર ઉપર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા હતા. આ કયા હસ્તાક્ષર, અને એને કારણે આ શું ફાયદો થઈ શકે એ વિશે જણાવો. દેવાંગભાઈ, જ્યારથી પણ આ જીઓપોલિટિકલ ઇન્સ્ટેબિલિટી રશિયા, યુક્રેન, યુરોપ અને યુએસ વચ્ચેથી શરૂ થઈ છે, ત્યારથી આઈ હેવ મેન્ટેન્ડ વન થિંગ વેરી ક્લિયરલી, દેટ રશિયા અને અમેરિકા જે કંઈ આ બધું થઈ રહ્યું છે that is only for control of Europe, and they both are trying to weaken each other. અને in that bargain, જો આનો ડાયરેક્ટ ફાયદો કોઈને પણ થવાનો હોય તો it is to China. અને ચાઇનાની જે જાતની ઇકોનોમી છે અને જે જાતનું એનું ડોમિનન્સ છે, યુરોપિયન યુનિયન, આફ્રિકન કોન્ટિનેન્ટ, સાઉથ ઇસ્ટ એશિયા અને ઇન્ક્લુડિંગ ઇવન પાર્ટ ઓફ ધ USA, એની અંદર ચાઇના કેન અફોર્ડ ટુ કુશન આઉટ ઓર કેન અફોર્ડ ટુ રફ ઇટ આઉટ, બટ દેટ ઇઝ નોટ એપ્લિકેબલ ટુ ધી રેસ્ટ ઓફ ધ વર્લ્ડ. અને ચાઇનાની અંદર જો એ થતું પણ હોય તો એનો ડેટા બહાર નહીં આવે. ત્યારે ઇવન ટુડે ધ રિયાલિટી ઇઝ ધેટ કે યુરોપ ઇઝ ઓલરેડી ઓન ધ વર્જ ઓફ રિસેશન, US is facing 10% inflation, UK is also facing 10 to 11% inflation, South East Asian countries and Middle East
In any case, they are up in flames. And mark my words, the way things are going, and Putin, and the European Union, એની વચ્ચે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, if prior to the winter, it's a matter of 2 to 3 months, આ જો 3 મહિનાની અંદર યુરોપિયન યુનિયન અને રશિયા વચ્ચે things are not sorted out, the economy of Europe will be in flames. And therefore it will run into deep recession, not recession, deep recession. And mate, you listen out to the sane words of the French president, Mr. Macron. He has told Mr. Biden very clearly that do not humiliate Russia and Putin. It will have dire consequences on the world economy, and that is the reality of life. Nothing has happened to Russia. Russia ભલે લોકો કહે કે 20% ઇન્ફ્લેશન રહી રહ્યું છે અને રશિયાની ઇકોનોમી પડી ભાંગશે. Russia has not used more than 12% of his military might in Ukraine, and they are still calling it only a special militarizing operation. They are not calling it a war. So why are they waiting for, and what are they waiting for? Tell me one reason as to why not even a bomb has been dropped in the vicinity of Zelensky's palace. Why the reserve or military reserves in lakhs and lakhs which are in Belarus have not been given an order to march into Ukraine's western side? Why not a single missiles have been fired on the European convoy which has crossed and come on the side of the Ukraine? Now Putin is saying that once it has crossed over to Ukraine, I will consider it as an attack in the Ukraine, and I am fully justifiable to eradicate or neutralize that kind of supply of weapons. And I have always also said that this war has gone totally out of control. Now this war is only got economic ramification, and most of the part of it is being run by the arms mafia on the either side, US and UK. So therefore what China is doing and what Jainaran Bhai has said has got a definitive probably a meaning behind it, and we cannot just brush it aside. We have to keep that in mind, because it's very clear that both of them, they have together, they have decided that over a period of time, with the gold reserve that Russia has also got, if they have got plans in a little medium to long term manner, de-dollarization of the economy of the world, don't be surprised about it. And US economy is not that strong that it can sustain the pressure of de-dollarization, the Putin and Xi Jinping, if they've decided. And if that happens, then there is a master stroke or master strategy that economically China will run over US, and militarily Russia will tie down the US and the NATO in the Europe, and thereby in the Indo-Pacific and South China Sea, they will China will take care of it. So sometime you also have to go into the military history. Read the military history of Russo-China civilization and Russo-China military cooperation and military fights and naval fights which have taken place in the past. So nothing, and Japan is also now the way the dynamics are developing between China and Japan and Russia and Japan, that is also got a lot of things to see in the future. And I am therefore not ruling out anything. In country like China, whatever happens does not happen for some 6 months, 1 year or 5 years. It has got a long-term connotation of minimum 15 to 20 years. And therefore, with the $19 to $20 trillion economy, China, the way the deficit, that they have got in their favor with either European countries, either USA, either India, or either Southeast Asian countries or African continent, everything is possible. And look at how the Saudi Arabian, the crown prince is behaving. Have you ever asked, Devang Bhai, just answer this question. Have you ever heard about a Saudi Arabian king or a crown prince not picking up the phone of a US president, the most powerful man on the earth, and and humiliating him, and not increasing the oil production, and the way the fuel prices are rising in the world? So for a moment, Devang Bhai, I would say that you need to program a separate discussion. China nu to je thawanu hase thase, and China nu Shanghai, whether the future only will say.
But if this either way it is true કે ચાઇનાએ જો આ બધું ડ્રામા કર્યો હોય અને વર્લ્ડની ઇકોનોમીને સળગાવવા ટ્રાય કર્યો હોય, અથવા તો ચાઇનાનું શાંઘાઈ ખરેખર કોવિડમાં ફસાયું હોય, it has got a great economic ramification, not only for the Europe or the USA, but even for India. આપણે જુઓ અત્યારે છેલ્લા 5 થી 7 દિવસમાં the kind of money that has been drained out of the Indian stock market, and it has got parked in the United States of America. It's in trillions of rupees. So if this kind of trend continues, there is much more than it meets the eye. Why is that FII all of a sudden in last 10 days they have withdrawn trillions of worth of rupees from the Indian stock market? There is some signaling behind it. And why is it happening now? When India is not towing the line of the US and UK, and when the US Mr. Blinken and Austin Lloyd, the defense secretary, the European Union leaders, the Japanese, prime minister, the German president and all, and even UK's prime minister, they've come and gone back. Are they not satisfied the way that India is behaving? Or they are expecting India to behave? So, these are very major questions. બિલકુલ. એટલે ઉત્પલભાઈ તમારી પણ જે આ ચિંતા અને જે વાતો છે એ પણ કંઈક કહી રહ્યું છે, કેતનભાઈએ પણ જણાવ્યું. એ જોતા વ્યાસજી આ બંને કેતનભાઈ અને ઉત્પલભાઈએ જે પણ વાતો કરી છે એ જોતા એક સવાલ આપને પૂછવાનું એ પણ બંધ થાય, કારણ કે થોડા સમય પહેલા એક સંયુક્ત નિવેદન આવ્યું કે ભાઈ વિશ્વમાં મહત્વપૂર્ણ ફેરફારો થઈ રહ્યા છે, મહત્વપૂર્ણ ફેરફારોમાંથી વિશ્વ પસાર થઈ રહ્યું છે અને માનવ જીવન વિકાસ અને પરિવર્તનના નવા યુગમાં પ્રવેશી રહ્યું છે. હવે આની પાછળ જેમ કે કેતનભાઈ અને ઉત્પલભાઈએ જે પોતાની આશંકાઓ દર્શાવી છે કે ખાસ કરીને ચીન અને રશિયા આ બંને ભેગા થઈને દક્ષિણમાં પોતાના સાથીઓ સાથે મળીને અમેરિકા અને પશ્ચિમના દેશોનું જે પ્રભુત્વ છે એ તોડવા માટે થઈને જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે અને જે આ વિશ્વની અંદર પરિવર્તનો આવી રહ્યા છે, તો આ પરિવર્તનોમાં ભારત ઉપર તેની શું અસરો થશે ને ભારતે એના આગોતરા શું પગલા લેવા જોઈએ? એની चिंता જેમ વોરા સાહેબે કહ્યું એમ આપણે આખું એના માટે ડિસ્કશન જોઈએ અને તે ડિસ્કશન ટેકનોલોજી ફેલ્યુઅર ફ્રી જોઈએ, એટલે કરીશું આપણે. પણ નોર્મન્ડી બીચ બેટલ બીજા વિશ્વ યુદ્ધ વખતે થયેલું એની એક ચલચિત્ર છે, મૂવી છે. બે ઘટનાઓ એમાં મને હંમેશા સ્પર્શી ગઈ છે. એક છે આ જે સાથી રાષ્ટ્રોના સૈન્યો અને એરફોર્સ સ્પેશિયલી એ લોકો પેલા પૂતળા ડ્રોપ કરતા પેરા ટ્રુપિંગ કરાવીને, એટલે જે આ જર્મન સૈનિકો હતા એ ખીલ્લી ઉડાડતા હતા. ત્યારે એમના જે કમાન્ડર હતા એણે કહ્યું કે look gentlemen, nothing happens in the war without a reason. There is always a reason behind it and don't take it lightly. એટલે એક વસ્તુ આ છે કે you must keep your antennas up for whatever is happening. If it doesn't turn out to be that, fair and fine. બીજું એ જ નોર્મન્ડી બીચ બેટલની જ વાત છે કે કોઓર્ડિનેશન. The commander of the forces there went on sending messages to his headquarters that released the Panjshir Reserve Battalion. અને પેલા સામેવાળાને એની સાથે બનતું નહોતું એટલે he used to reply, the Führer has taken the tranquilizer and has gone to sleep. Now, if they would have not lost Normandy beach battle, the history would have been different. So, in a war, small things change the outcome ultimately, and therefore one should remember what Che Guevara said, that the danger to the life comes from the direction least expected. એટલે આ બધો આંખો ખુલ્લી રાખીને આપણે અભ્યાસનો વિષય છે, કરવો જોઈએ, ના થાય તો સારું. પણ ચીન ધારો કે બધામાં અત્યારે જે પરિસ્થિતિ લાગે છે એમાં ભારતનું શું થશે તમે પૂછો તો ભારતને અમેરિકાએ ધમકી આપી છે કે તમે પછી તમને તારો પર ચાઇના પેલું કરે તે કરે તારે જજો રશિયા પાસે. એટલે આ અત્યારનું બહુ સરસ વાત કહી વોરા સાહેબે
It's a very fluid and dicey situation. You do not know what is going to happen. The dynamics and equations between the nations will change so rapidly and so strangely that as the canvas unfolds, only you may be partly able to read it. So even today we are discussing a situation hypothetically, but that hypothetical discussion doesn't seem to be hopeful for India. So India must watch themselves. There are several issues. I think I am not going to take the time of my worthy guest. So I will not take long today. But we should have a separate discussion that what is going to be the impact of the developments in the world as far as India is concerned. કારણ કે આપણે તો આપ હું પછી ડૂબ ગઈ દુનિયા જેવું છે. તમે છૂટી જાઓ પછી દુનિયાનું જે થવું હોય તે થાય. આપણને શું થવાનું? અને ત્યાં ઓસ્ટ્રેલિયન પ્રાઇમ મિનિસ્ટરે જે કહ્યું હતું કે અમને અમારા ઇન્ટરેસ્ટ જે પ્રમાણે યોગ લાગશે તે પ્રમાણે ચાઇના સાથે ડીલ કરીશું. અમેરિકાએ કહ્યું છે માટે વી આર નોટ ધ લેપ ડોગ ઇન ધ લેપ ઓફ અમેરિકા. આ બધી બાબતો છે, આપણે જોઈએ આગળ જઈશું ત્યાં સુધીમાં થોડું થિંગ્સ વિલ અનક્લિયર. અને લેટ અસ હોપ એન્ડ પ્રે ધેટ ઇટ ડઝન્ટ ટેક ફર્ધર અગલી શેપ. એન્ડ if that happens, India will be in one of the dire straits. To even today, India has so many problems. India would be in a dire straits to stand that situation. બિલકુલ. દેવાભાઈ, ઉત્પલભાઈ, હું કેતનભાઈ પાસે જવા માંગુ છું, પણ તમે કંઈક પ્રતિક્રિયા આપવા માંગો છો તો ટૂંકમાં આપશો. ના, હું જસ્ટ ખાલી એટલું જ કહેવા માંગુ છું કે I mean, people have to realize first time after the Second World War, first time, and that is after Franklin D. Roosevelt has signed કર્યું હતું. એ પછી Mr. Biden has signed that agreement which is called land lease agreement. માટે does anyone realize the strategic implication of that? From one side, Mr. Biden is and the US Congress is sanctioning $30 billion worth of aid to Ukraine. And out of the $30 billion, does anyone know what is the component of the, that is being set aside for supply of, heavy artillery, armaments, air defense systems and various other things? And if Mr. Putin is driven, against the wall, અને એ જો એ જેવું લીવ અને એની આજુબાજુ પોલેન્ડની બોર્ડર ક્રોસ કરી અને યુક્રેનમાં એ બધો સામાન આવે અને એની પર જો અટેક કરવાનું શરૂ કરે, where are we going to, we are heading to the world? Why the world leaders are not coming together and looking into the eyes of Putin and Biden and saying that you can't drive this world, to its end? And everybody is, keeping quiet and, dancing to the tune of someone else, and the world's economy is coming to the brink. બિલકુલ. I mean, there is something, unthinkable that is going on in this world. બિલકુલ. And these two guys are being allowed to run crazy, and China is getting benefited. And China is no saint either. પણ ઉત્પલભાઈ, એના અનુસંધાને આપણે કેતનભાઈને પૂછીએ કે ભાઈ ખરેખર ચાઇના અને રશિયા કરવા શું માંગે છે? પુતિન અને જિનપિંગ, રશિયા અને ચીન આંતરરાષ્ટ્રીય સંબંધો માટેની બહુધ્રુવીય વ્યવસ્થા સ્થાપવા માંગે છે અને તેમણે નાટોને તેના શીત યુદ્ધની વિચારધારાવાળા અભિગમને છોડી દેવા અને અન્ય દેશોના સાર્વભૌમત્વ અને સુરક્ષા હિતોનો આદર કરવા માટે પણ અપીલ કરી છે. આ સંદર્ભમાં નાટોની પ્રતિભાવ શું હોઈ શકે છે? આમાં એક વસ્તુ બહુ ક્લિયર છે, અને મેં જ્યારે યુઝ કરું હતું ત્યારથી જ કહ્યું હતું કે પુટિને ચાઇનાએ જે કર્યું એ ચાઇનાનો આમાં કે બહુ એટલો ચાઇનાને ફાયદો ઘણો સારો થશે એ હું હમણાં તમને કહું છું. પણ ચડજા બેટા સૂલી પર જેવી પરિસ્થિતિ છે. ઉત્પલભાઈની વાત સાચી છે, પણ બિડેને $40 બિલિયન નહીં, બિડેને પહેલા $10 બિલિયન નામ આપ્યા છે, ફરી આ વખતે $40 બિલિયન સાઇન કર્યા છે, અને યુરોપવાળા નહીં તો 30 થી 40 બિલિયન $5 બિલિયન હમણાં એમની મિટિંગ થઈ હતી. એટલે યુક્રેનને આવતા વર્ષ સુધી જેટલા આમ જોઈએ એટલા મળી જશે. બીજી વસ્તુ, પુટિનના 25% એનું આર્મી ક્યાં તો 25,000 સોલ્જર મરી ગયા છે, બાકી બધાને પરિસ્થિતિ ખરાબ છે. પણ કાલે ખાર્કિવની આજુબાજુમાંથી પણ રશિયાને હટાવી દેવામાં આવ્યું છે યુક્રેન દ્વારા. એટલે આ પરિસ્થિતિમાં સેક્રેટરી જનરલ જ્યારે ગયા હતા મોસ્કો, ત્યારે પુટિન પાસે એક ચાન્સ હતો. બીજી વસ્તુ, ફિનલેન્ડ આજે નાટો માટે એપ્લાય કરી દીધું છે, સ્વીડન કરી દેશે. તો આ બધી પરિસ્થિતિમાં અમેરિકાની ઇકોનોમી, બે વસ્તુ એક બહુ ક્લિયર સમજી લેવા જેવી છે કે પુટિન આ યુદ્ધ પછી ચાઇનાનું સબસિડિયરી પાવર બની જશે રશિયા. એક દિવાલ પર લખેલી વસ્તુ છે.
બીજી વસ્તુ કે ચાઇનાને આમાં ફાયદો ઘણો મોટો છે, કારણ કે 2024 સુધીમાં યુરોપિયન યુનિયન ગેસ અને ઓઇલ બંને બંધ કરી દેશે, એ પણ 100% શક્ય છે. ચાઇનાને શું ફાયદો છે? ચાઇનાનો પ્રોબ્લેમ અત્યારે એ છે કે ચાઇનાનો PMI ઇન્ડેક્સ 47 પર આવી ગયો છે, અનએમ્પ્લોયમેન્ટ વિશ્વ સૌથી વધારે છે, 6.8% છે. એટલે ચાઇના માટે જે કોન્ટ્રેક્શન PMI થયું છે, તો ઓક્ટોબરની અંદર એ લોકોની ઝીની ત્રીજી ટર્મ માટેની કોન્ફરન્સ થશે. ચાઇનાએ રશિયાને જે પેટીએમ જેવી હતી એ આપવાની ના પાડી, ડ્રોન મેન્યુફેક્ચરિંગ માટે પણ ના પાડ્યું છે. ચાઇના રશિયા પાસેથી સસ્તા ભાવે ઓઇલ ખરીદશે. ચાઇનાનો અત્યારે ઇમ્પોર્ટ ઘટી ગયો છે અને એક્સપોર્ટ પણ રશિયાથી ઇમ્પોર્ટ 26% વધી ગયો છે. એટલે ઓઇલ તો અઠવાડિયામાં નક્કી થઈ જશે. ત્રણેય જે હંગેરીને લોકોએ વિરોધ પાછો ખેંચ્યો છે, ગેસ 1.5 વર્ષમાં બંધ થઈ જશે. રશિયાની ઇકોનોમી પર તાત્કાલિક અસર નહીં થાય. ગોલ્ડ એસેટ રશિયા વાપરી શકે એવી કોઈ સ્થિતિ છે નહીં. તો રશિયાને માટે આ જે પરિસ્થિતિ છે, એમને જે યુગોસ્લાવિયા હતું, ફેડરલ રિપબ્લિક યુગોસ્લાવિયા, કે જે 10મા નંબરની ઇકોનોમી હતી, આમાં 4 થી 5 વર્ષ લાગશે. પણ ફોરેનની કોઈ કંપની હવે રશિયામાં જલ્દી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આવશે નહીં. બીજી વસ્તુ, રશિયામાં અનએમ્પ્લોયમેન્ટ વધશે. ત્રીજી વસ્તુ કે યુદ્ધનો જે ખર્ચો થઈ રહ્યો છે, એમાં યુક્રેનને જે કહે છે કે ઉત્પલભાઈએ કહ્યું કે એને મારી કેમ ના નાખ્યો, બધા જ બંકરમાં રહે છે, કેટલાય સિટીઓને કમ્પ્લીટ ડિસ્ટ્રોય કરી નાખ્યા છે. પણ અત્યારે 11 રશિયાના જનરલ મરી ગયા છે, 300 ઓફિસર મરી ગયા છે, અને દરેક જણ એવું માનતું હતું વિશ્વમાં કે પુટિન વોર ડિક્લેર કરશે, પણ પુટિને વોરની વાત નથી કરી, કોન્સ્ક્રિપ્શનની વાત નથી કરી, અને બેલારુસે કહી દીધું કે આ યુદ્ધ વધારે પડતું ખેંચાઈ ગયું છે, એટલે બેલારુસ રશિયા માટે લડવા આવે એવો સ્વપ્નમાં પણ વિચાર કરવાની કોઈ જરૂર નથી. આ પરિસ્થિતિમાં અત્યારે જે ઓવરઓલ જે ઇકોનોમી છે, તો જો અમેરિકાનું ઇન્ફ્લેશન અત્યારે 8.1% છે, 8.5 થોડું ઓછું થયું, બ્રિટનનું 10% છે, યુરોપિયનનું 7% છે. પણ આ બધી ઇકોનોમીઓ મોટી ઇકોનોમી છે. જાપાનનો ઇકોનોમિક ગ્રોથ છેલ્લા 20 વર્ષમાં 0.2 0.3 રહ્યો છે, એટલે એ લોકોને બહુ ફેર નહીં પડે. પણ ભારત માટે તો આપણે માટે મહત્વનું એ છે કે રશિયા હવે ચાઇનાની અંદર હંમેશા રહેશે. એક દીવાલ પર લખેલી હકીકત છે, કારણ કે જે ઇમ્પોર્ટ થશે એ બધો હવે મોટા ભાગનો ચાઇના કરશે. પહેલી વસ્તુ. જી કેતનભાઈ, સમય ઓછો છે અને ઉત્પલભાઈ પ્રતિક્રિયા આપવા માંગે છે. 3 મિનિટનો સમય છે ઉત્પલભાઈ આપની પાસે. એક તો કેતનભાઈના સવાલની તમે કંઈક પ્રતિભાવ આપવા માંગો છો, અને બીજો એક નાનો સવાલ આપને પૂછી લઉં કે ચીન શંઘાઈ ઉપર આ કડક લોકડાઉન લાવીને અમેરિકા પ્રભાવ હેઠળના જે કેટલાક નાના દેશો હતા કે જે પોતાની આર્થિક વ્યવસ્થા ક્યાંક મજબૂત કરવામાં મહેનત કરી રહ્યા હતા, એમને ફટકો માર્યો છે ચીને, એમાં ચીન મહદઅંશે સફળ થયું છે. દેવાંગભાઈ, આ રશિયાના 11 જનરલો મરી ગયા છે અને એ બધી વાતો થઈ રહી. You see, armed forces na માણસો, they are supposed to give supreme sacrifice for the country. And the generals of any, a good army or navy or air force and our leaders, they are supposed to lead from the front. So it is a very good thing. The Russian people, they should be proud of the general, that the generals died while fighting for their motherland. What have they worn their uniform for? Putting in fixed deposit or what? Afghan war mein ocha marya tha. No. So therefore there is nothing wrong in the Russian generals dying in war. They have given their life for their motherland. And they are supposed to do that. And that is what they were paid there for. So, I mean, let's keep that aside. But fact of the matter is that there is, if anybody, I mean, I'm not saying about, Ketan Bhai, but I'm saying the world powers have started realizing you cannot humiliate Russia. Russia is not Yugoslavia. Russia is not Hungary. Russia is is a mammoth superpower. Whether it goes under China or not, that is not an issue. Issue is that Russia you have to deal with on a terms that is of Russian relation. What is the problem, Devang Bhai, with Putin and dealing with Russia? Atyar Sudhi diplomats and all, I'm not about Ketan Bhai, but I am saying United Nations and the world powers, they used to go by international world order, rule-based international world order, international discipline, international, the geostrategic situation. The problem with Putin is that when you start dealing with this gentleman, he everything does opposite. And that is where the questions, the Samikarano, dynamics, they start breaking away. Therefore, it is so difficult to deal with this man. Because he does not believe in rule-based international world order. Now, how do you deal with that man?
There is no international ઉત્પલભાઈ diplomacy. સમયનો અભાવ છે, પણ મારે એક 30 સેકન્ડ વ્યાસજી પાસે જવું છે. વ્યાસજી, કન્ક્લુડિંગ 30 સેકન્ડમાં, કારણ કે બંને મહાનુભાવોના જે વિચારો છે ક્યાંય વિરોધ કરી શકાય એવું નથી. નહીં, both are respectable panelists and they have actual hands down knowledge as far as the world affairs are concerned. Only thing is, I personally believe that looking to whatever is discussed, and let me compliment both the panelists, friends, that the level of discussion and the kind of, it was short and I was a little disappointed, but the hit they are able to generate into it was fantastic. Even quite a few of the things I wish it would have been full-time debate. But today, I think the entire world must be worried about what is happening. Even this is nobody's game. And to an extent, I can sort of agree with Commodore Vora that world behavior and order today has become unpredictable. અને વ્યાસજી, ઓછા સમયની અંદર શંઘાઈ સિક્રેટ ઉપરથી પડદો ઉચકાવવા માટે, કારણ કે આ વિષય એવો હતો કે વિસ્તૃત ચર્ચા કરવી પડે, પરંતુ ટેકનિકલ કારણોસર આપણને સમય ઓછો મળ્યો, અને એ કારણો ઓછા સમયમાં પણ તમે ત્રણેય મહાનુભાવો જે રીતના આ વિષયને ન્યાય આપ્યો છે એ બદલ આપ ત્રણેયનો પણ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. તો દર્શક મિત્રો, શાંઘાઈ સિક્રેટ આ વિષય ઉપર આપણી ચર્ચા હતી, અને આ ચર્ચામાં ભાગ લેવા માટે થઈને ત્રણેય મહાનુભાવોનો આભાર માનું છું. દર્શક મિત્રો, વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.